નમસ્કાર મિત્રો, મારી ચેનલ આયુર્વેદ જીવનમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે। ભગવાન ધન્વંતરી તમને હંમેશા સ્વસ્થ અને નિરોગી રાખે તેવી પ્રાર્થના સાથે આજે તમને સરસ મજાની માહિતી આપવા જઈ રહ્યો છું કે જે માહિતી દ્વારા તમે ઘણાની હેટકી આવતી હોય, ઘણા લોકો દવા કરવા છતાં પણ હેટકી મટતી નથી। ઘણી વખત જ્યારે હેટકી આવે ત્યારે આપણે કહીએ છીએ કે આપણને કોઈ યાદ કરતું હશે, મિત્રો એનું નામ લઈ લો અને પાણી પી લો તો હેટકી બંધ થઈ જશે, પણ આવું કંઈ હોતું નથી। હેટકી આવવાનું પણ કારણ હોય છે મિત્રો એનું, તો એ કારણ એ છે મિત્રો કે આપણું પેટ અને હૃદયની વચમાં એક પડદો આવેલો હોય છે। જ્યારે આપણે જમવાનું જમતા હોય ત્યારે વચમાં જો આપણે બોલીએ તો એ પડદો છે ડિસ્ટર્બ થઈ જાય, એટલે એમાં જે વાઇબ્રેશન આવે એને લીધે આપણે હેટકી આવે છે। જ્યારે આ પડદો છે સ્થિર થઈ જાય, વાઇબ્રેશન આવતું બંધ થઈ જાય ત્યારે આ હેટકી પણ બંધ થઈ જાય। તો ઘણી વખત ઘણા લોકોને હેટકી છે આખો દિવસ અથવા ઘણા દિવસો સુધી ચાલુ રહેતી હોય છે। તો આના માટે હું તમને સરસ મજાના બે ઉપાય બતાવીશ। એક ઉપાય એવો છે કે એની અંદર કોઈ પણ જાતની દવાની જરૂર નથી। આ ઉપાય એ છે, આ છે નાડી શાસ્ત્ર। પહેલાના જમાનામાં જે વેદો હતા એ મિત્રો આપણી નાડી જોઈ અને આપણને કહી દેતા કે તમને કેટલો ગંભીર રોગ છે, કયો રોગ છે અને તમારે ક્યાં ઉપચારની જરૂર છે, કઈ દવા તમારે કામ આવશે અને તમારે કઈ કઈ પ્રકારની ટેકી રાખવાની છે। તો મિત્રો એમાંનો આ એક સરસ મજાનો નુસ્ખો છે નાડી શાસ્ત્ર, એના દ્વારા તમે તમારી હેટકી માત્ર 2 મિનિટની અંદર જ બંધ કરી શકો છો। સાથે સાથે બીજો નુસ્ખો એ છે મિત્રો આયુર્વેદિક ઔષધિ, કે આપણે એક ઘરગથ્થુ અને દેશી નુસ્ખાથી પણ હેટકીને આપણે બંધ કરી શકીએ। જે દિવસોથી આવતી હેટકી હોય એને પણ આપણે મિત્રો આરામથી બંધ કરી શકીએ અને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ વગર। તો સૌથી પહેલો જે તમને ઉપાય બતાવો એ છે મિત્રો આપણો આંગળીનો। આ બંને આંગળીથી મિત્રો આપણી હેટકી બંધ થઈ શકે છે, એ પણ ચમત્કારિક રીતે। તો તમે મિત્રો કહેશો કે હેટકી કેવી રીતે બંધ થાય, તો આ તમને હેટકી આવે ને ત્યારે અજમાવીને જોજો અને ત્યારબાદ તમે મને કમેન્ટ કરજો કે બંધ થઈ કે નહીં। માત્ર 1 થી 2 મિનિટની અંદર તમને રિઝલ્ટ આપશે, હેટકી બંધ થઈ જશે। જ્યારે પણ તમે જમવા બેઠો અથવા તમે બોલવા જાવ ને હેટકી ચાલુ થઈ જાય ત્યારે તમારે માત્ર કાંઈ કરવાનું નથી। આ ફક્ત 2 આંગળીને તમારે કાનની અંદર આવી રીતે રાખી દેવાની છે અને બહારનો બધો જ અવાજ બંધ થઈ જાય એવી રીતે દબાવવાની છે। જ્યારે તમે દબાવી દેશો, જ્યારે એ આંગળી નાખવાથી જે આપણા કાનની અંદર પ્રેશર આવે છે એ ડાયરેક્ટ આપણે જે વચમાં હેટકી જે પડદાને ધ્રુજાડ્યા છે ને એને અસર કરે છે। તમે 15-20 સેકન્ડ કે 30 સેકન્ડ તમે જ્યારે કન્ટિન્યુ દબાવી રાખશો, બરાબરનું બધું સૂમ થઈ જશે, કંઈ સંભળાશે નહીં, ત્યારે તમે ખુદ મહેસૂસ કરશો કે મને હેટકી આવવાનું બંધ થવા લાગ્યું। થોડીક વાર 2 આવશે, 1 આવશે, થોડીક વાર પછી 1 આવશે, એમ ધીમે ધીમે 1 મિનિટની અંદર બંધ થઈ જશે। તો આ છે મિત્રો ચમત્કારિક નુસ્ખો, જરૂરથી અજમાવજો અને કમેન્ટમાં પણ લખજો કે તમને હેટકી બંધ થઈ ગઈ નહીં। એક સરસ મજાનો ઉપાય છે। સાથે સાથે બીજો ઉપાય એ છે કે જે લોકોને ઘણા બધા દિવસોથી હેટકી આવતી હોય, પરેશાન હોય, હેટકી બંધ ન થતી હોય, તો આને હેટકી બંધ કરવા માટે મિત્રો સવારમાં તાજું માખણ લેવાનું છે 1 ચમચી, એને અંદર 4 થી 5 કાળા મરીનો આપણે ભૂકો એટલે કે પાવડર લઈ અને એના ઉપર આપણે ચાટી દેવાનો છે અને મિત્રો આ માખણ ચમચી વડે આપણે સવારમાં નળના કોઠે ખાઈ દેવાનું છે। આમ કરવાથી પણ હેટકી મિત્રો અદ્ભુત રીતે બંધ થઈ જાય, ચમત્કારિક રીતે બંધ થઈ જાય। તમે કહેશો કે વાહ, આ તો હેટકીનો એક ચમત્કારિક અદ્ભુત નુસ્ખો છે। પરંતુ મિત્રો આપણે જે આયુર્વેદની અંદર જે આપણે દેશી નુસ્ખાઓની અંદર તાકાત રહેલી છે ને તે એલોપેથી દવાની અંદર પણ નથી। તમે ઘણી બધી લાખો રૂપિયાની દવા કરવા છતાં પણ જે તમને રોગ ન મટતો હોય એ સામાન્ય ઉપચારથી પણ આ રોગ મટી જાય એવું આપણું આયુર્વેદ છે। અને આપણા ભારતની અંદર સૌથી વધારે જો ઉપયોગ થતો હોય આયુર્વેદનો તે આપણો દેશ ભારત છે મિત્રો। ને આપણા પૂર્વજો અને આપણી સૌથી જૂની ચિકિત્સા પદ્ધતિ એટલે આપણું આયુર્વેદ છે મિત્રો। તો આપણે આને અપનાવવું જોઈએ અને બીજી દવાઓની સાઈડ ઇફેક્ટથી બચવું જોઈએ। તો આ 2 નુસ્ખાઓ તમે જરૂરથી અજમાવજો। આ અજમાયા પછી તમને જો ફાયદો થયો હોય, ચોક્કસથી થશે, તો કમેન્ટ જરૂરથી લખજો। હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને મિત્રો ગમ્યો હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને હજી સુધી જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય મારું ચેનલ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો। સાથે સાથે બેલનું આઇકોન છે તેને દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી લઈને મારા હેલ્થને લગતા નવા વિડીયો છે, ટિપ્સ છે એ તમને સૌથી પહેલાં મળતી રહે। તો મિત્રો આગળના વિડીયોમાં એક સરસ મજાની ટિપ્સ સાથે હું જલ્દીથી હાજર થાય, ત્યાં સુધી તમને બધાને જય હિન્દ।